કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે એક સરસ મજાનો નિબંધ જોવાના છીએ, જેમનું નામ છે સાક્ષરતા અભિયાન. આની પહેલાનો નિબંધ આપણો નારીવાળો નિબંધ હતો, તેમાં મેં તમને આનું ટાઇટલ બતાવી દીધું હતું, નિબંધના મુદ્દા આપ્યા હતા, કીધું હતું કે તમે તમારી જાતે નિબંધને લખવાની કોશિશ કરજો. આમાંથી ઘણા વ્યક્તિઓએ કોશિશ કરી હશે, ઘણા પહેલી વાર આવ્યા હશે, તેમને કદાચ આ નિબંધ આગળનો જોયો પણ નહીં હોય, પરંતુ કાંઈ વાંધો નહીં, જે થયું તે ભલે થયું. ઓકે, તમારે અત્યારે શું કરવાનું છે તો કે આખા વિડીયોને પહેલેથી છેલ્લે સુધી તમારે જોવાનો છે, અને આ નિબંધ ક્યાંક ને ક્યાંક તમને કામ આવશે ખરો. અને આપણો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર તમને નિબંધને લખતા શીખવાડવાનો છે, પરંતુ ગોખાવાનો નથી, તે યાદ રાખજો. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા આ વિડીયોને તમારા મિત્ર પરિવાર દોસ્તો સાથે તમારે જરૂરથી શેર કરવાનો છે. ચાલો આપણે આ નિબંધની શરૂઆત કરીએ, પરંતુ હા, કોમેન્ટ બોક્સમાં તમારે કોઈ પણ એક નિબંધના ટોપિક વિશે તમારે કહેવાનું છે. એટલે કે શું તો કે નિબંધનું ટાઇટલ આ કેમ સાક્ષરતા અભિયાન વિશે નિબંધ છે, આવી રીતના તમારે કોઈ પણ બીજા ટોપિક વિશે નિબંધ જોતો હોય તો તે એક ટોપિક કહી દેવાનો તમારે કોમેન્ટમાં છે. બરાબર? ઓકે, ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે નિબંધના મુદ્દા જોઈએ. પહેલો પ્રાસ્તાવિક છે અને છેલ્લો ઉપસંહાર છે, તો આપણને ખ્યાલ છે. એક મુદ્દો બરાબર એક પેરેગ્રાફ એમ તમે ગણી શકો. આમાં નિરક્ષરતા એક કલંક, એના ઉપર આખો પેરેગ્રાફ લખશું. નિરક્ષરતા નાબૂદી માટે સરકારના પ્રયાસો છે, તે આપણે ત્રીજો પેરેગ્રાફ લખશું. ચોથો પેરેગ્રાફ નિરક્ષરતાના કારણો વિશે લખશું. પાંચમો અને છઠ્ઠો પેરેગ્રાફ ઉપાયો લખશું કે ભાઈ નિરક્ષરતા છે તેને દૂર કરવાના ઉપાયો ક્યાં, એટલે કે સાક્ષરતા લાવવા માટેના ઉપાયો ક્યાં તે જોશું. ચાલો હવે આપણે નિબંધની શરૂઆત કરીએ કે ભાઈ સાક્ષરતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન ઘણું નીચું છે, ઘણું બધું નીચું છે. આપણા દેશમાં દર 100 વ્યક્તિઓ માટે આશરે 65 વ્યક્તિઓ જ લખી વાંચી શકે છે. કેટલા? 65 વ્યક્તિઓ. અને આ જે આંકડાઓ છે એ બદલાતા રહે છે. બરાબર? ભારતમાં પણ બિહાર રાજ્યમાં તો સાક્ષરતાનું પ્રમાણ ફક્ત 47% જ છે, 47% જ છે. એક સમયે ગામડામાં ખેડૂતો મોટા ભાગે અભણ હતા. જરૂર પડીએ આ ખેડૂતો શાહુકારો, જમીનદારો અને ઠાકોરો પાસેથી વ્યાજે કર્જ લેતા હતા. રકમ આપતી વખતે આ લેણદારો અભણ ખેડૂતો પાસેથી ખોટા ખતપત્રકો ઉપર અંગૂઠો પડાવી લેતા હતા, અને આ ખેડૂતો વ્યાજ ભરીને થાકી જતા, પણ શાહુકારોના ચોપડે મૂળ રકમ જેમની તેમ ઊભી રહેતી હતી. આજે શાહુકારો વાળો એક ગુજરાતીમાં આપણે પાઠ જોયો છે. બરાબર? આમ અભણ ખેડૂતોને લેણદારો પાયમાલ કરી દેતા, અને જો આ ખેડૂતો ભણેલા હોત તો તેમની લાચારીનો લેણદારો આ ગેરલાભ લઈ શકત નહીં. આગળ જોઈ લઈ. દુનિયામાં વસ્તીની દ્રષ્ટિએ ભારતમાં સૌથી મોટો લોકશાહી દેશ ભારત છે. લોકશાહી એટલે કે લોકો દ્વારા, લોકો વડે, લોકોથી ચાલતી સરકાર આપણા દેશમાં છે. પરંતુ દેશના અસંખ્ય મતદારો મતપત્રકમાં ઉમેદવારોના નામ પણ મિત્રો વાંચી શકતા નથી. ઓકે, તેથી તે નિશાન જોઈને મત આપે છે. બરાબર? ચૂંટણી હોય ત્યારે નિશાને રાખ્યા હોય. બરાબર? કોકનું નિશાન પંજો હોય તો કોકનું સામેનો હોય તો કોકનું કમર હોય. બરાબર? આ નિશાનો રાખેલા છે. ઘણાનું સાયકલ નિશાન હોય કે ઘણાનું બીજું કાંઈ નિશાન હોય. બરાબર? આ નિશાનો રાખે. શું કામ નિશાન રાખે તો કે જે વ્યક્તિને વાંચતા નથી આવડતું તે વ્યક્તિ નિશાન જોઈને બટન દબાવીને મત આપી શકે. કેટલા વ્યક્તિને ખબર હતી તે મને કોમેન્ટ બોક્સમાં કહો. ઓકે, અને જ્યાં હસ્તાક્ષરની જરૂર પડે ત્યાં અંગૂઠો લગાવે છે, અને એક લોકશાહી દેશ માટે આથી વધુ શરમજનક બાબત બીજી કઈ હોઈ શકે? જે દેશની 35% વસ્તી નિરક્ષર હોય એવા દેશમાં લોકશાહીની સફળતાની આશા સી રીતે રાખી શકાય? અભણ મતદારોને લાલચો આપીને તેમના મતો ખરીદી લેવામાં આવે છે, અને આપણે જ્ઞાન વિજ્ઞાનના ક્ષેત્રે ગમે તેટલી પ્રગતિ કરીએ પણ જે દેશમાં આટલા મોટા પ્રમાણમાં પ્રજા નિરક્ષર હોય તેની સર્વાંગી પ્રગતિ કઈ રીતના શક્ય બને? કઈ રીતના શક્ય બને? અત્યારે પણ ગામડામાં ઘણા બધા એવા વ્યક્તિ છે જેની પાસે મોબાઈલ છે, મોબાઈલ કરે છે, પરંતુ મોબાઈલમાં શું છે તે લખતા વાંચતા નથી આવડતું. ખબર જ હોય કે ભાઈ પહેલાં આ બટન દબાવવાનું, પછી આમ નીચે જઈને આટલું 7મું બટન દબાવવાનું, અને પછી આ બટન દબાવીએ એટલે આ ગીત ચાલુ થઈ જાય.
ટચ સ્ક્રીનમાં આમ જોઈને ચિત્ર જોઈને કરી લેતા હોય, લખતા વાંચતા નથી આવડતું. ગમે તેવા અને ગમે તેટલા ઉત્તમ પુસ્તકો પણ અહીં નિષ્ફળ જ પુરવાર થાય છે. આમ નિરક્ષરતા એ આપણા દેશનું મોટામાં મોટું કલંક છે. તેને દૂર કરવા માટેના બે માર્ગ છે. પહેલું માર્ગ ફરજિયાત અને મફત પ્રાથમિક શિક્ષણ, ફરજિયાત અને મફત પાછું પ્રાથમિક શિક્ષણ. બીજું પ્રૌઢ શિક્ષણ. બરાબર, આપણા બંધારણમાં શિક્ષણના મુદ્દાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. નિરક્ષરતાની નાબૂદીને રાષ્ટ્રીય કાર્યક્રમ ગણવામાં આવ્યો છે. અહીં ધોરણ 5 સુધીનો અભ્યાસ ફરજિયાત અને વિનામૂલ્યે તથા બહેનોને કોલેજ સુધીનું ભણતર વિનામૂલ્યે આપવામાં આવે છે. એક પણ જાતનો પૈસો લીધા વગર વિનામૂલ્યે આપવામાં આવે છે. સાક્ષરતાનું પ્રમાણ વધારવા માટે સરકારે કેટલીક પ્રોત્સાહન યોજનાઓ પણ મિત્રો અમલમાં મૂકી છે. આને લીધે પછાત વર્ગોના વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યેનું આકર્ષણ વધવા લાગ્યું છે. વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન, વિનામૂલ્યે ગણવેશ તથા મફત પાઠ્ય પુસ્તકો ઇત્યાદિ આપવામાં આવે છે. ઇત્યાદિ એટલે કે વગેરે વગેરે વસ્તુ આપવામાં આવે છે. સરકારે ગામડે ગામડે પ્રાથમિક શાળાઓ શરૂ કરી છે અને પ્રૌઢ શિક્ષણ માટે રાત્રિ શાળાઓની વ્યવસ્થા કરી છે. રાત્રિ શાળા શિક્ષણનો વ્યાપ વધે તે માટે પ્રૌઢ શિક્ષણ સમિતિ, સમાજ શિક્ષણ સમિતિ, સમાજ કલ્યાણ ખાતું અને કેટલીક સ્વૈચ્છિક સંસ્થાઓ પણ પ્રયત્નો કરી રહી છે. અને આમ છતાં આપણે સાક્ષરતાના નિર્ધારિત લક્ષ્યાંકો હાંસલ કરી શક્યા નથી. અને એનું કારણ છે વધતી જતી વસ્તી અને શાળા છોડી જતા બાળકો. આથી ઈસવીસન 2005ની સાલ સુધીમાં 100% સાક્ષરતાનું આપણે સ્વીકારેલું લક્ષ્યાંક પ્રાપ્ત કરવાનું મુશ્કેલ લાગે છે. અહીંયા મિત્રો 2005 નહીં તમારે લખવાનું, આ 2004માં કે 2003માં લખાયેલ નિબંધ છે. આપણે લખી નાખવાનો 2025 લખી નાખજો. ચાલો, શિક્ષણ મફત આપવામાં આવતું હોવા છતાં ગરીબીને લીધે લોકો પોતાના બાળકોને શાળાને બદલે મજૂરી કરવા મોકલે છે. શાળા કોલેજોમાં ભણતા વિદ્યાર્થીઓ રજાઓ દરમિયાન સાક્ષરતા અભિયાનમાં જોડાય તે ખૂબ જ જરૂરી છે. આથી અભણને શિક્ષિત કરવાની પ્રવૃત્તિને વેગ મળશે અને અભણ અને પછાત વર્ગના લોકો તેમના બાળકોને શાળામાં મોકલે તે માટે શિક્ષિત લોકો તેમને સમજાવે અને શાળાના શિક્ષકો બાળક હોંશે હોંશે શાળામાં ભણવા આવે એવું વાતાવરણ સર્જે તો સારું પરિણામ મેળવી શકાય. રેડિયો અને દૂરદર્શન જેવા પ્રસારણ માધ્યમો સાક્ષરતા અભિયાનમાં ઘણું યોગદાન આપી શકે અને તે વિવિધ કાર્યક્રમો દ્વારા શિક્ષણ અંગે લોકમાનસ કેળવવાનું કાર્ય. આથી શિક્ષણનો વ્યાપ વધતા લોકોમાં જાગૃતિ જરૂરથી આવશે. આની સાથે સાથે સરસ મજાનો આ નિબંધ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આમાંથી ઘણી બધી બાબત તમને કાંઈક ને કાંઈક નિબંધમાં ઉપયોગમાં આવશે. ઓકે, આના પછીનો નિબંધ આપણે વ્યસનોમાં ફસાતો આજનો યુવાન છે તેમના મુદ્દા પહેલાં જોઈ લઈ. એટલે કે જે વિદ્યાર્થીઓને પોતાની જાતે નિબંધ લખવો છે તે એકવાર ટ્રાય કરી શકો કે ભાઈ પહેલો મુદ્દો પ્રસ્તાવના, છેલ્લો તમારો ઉપસંહાર, વ્યસન એક વિનાશ દૂષણ, ત્રીજો ને ચોથો મુદ્દો વ્યસનના દુષ્પરિણામો લખવાના, પાંચમો વ્યસનોની ગુલામી, છઠ્ઠો યુવા ધનને થતી હાનિ. બરાબર, છેલ્લે તો ઉપસંહાર હોય જ, હળવેથી ચાલુ કરવાનું પ્રસ્તાવનામાં અને ઉપસંહારમાં હળવેથી આખો નિબંધ પૂરો કરવાનો. તો તમારી રીતના જરૂરથી ટ્રાય કરજો. ઓકે, મજા આવી છે તો તમારે વિડીયોને લાઇક કરવાનો છે. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનો છે તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરવાનો છે. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય, જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ.